નમસ્કાર. કિચન આર્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ફરાળી આઈટમમાં બનાવશું મોરૈયાની ખીચડી અને કઢી. સૌથી પહેલાં મોરૈયાની ખીચડી માટે આપણને જે જે ઇન્ગ્રેડિયન્ટ જોઈએ છે એ જોઈ લઈએ. મોરૈયો, સિંગનો ભૂકો, મરી પાવડર, સિંધવ મીઠું, બટેકાના ટુકડા, કાપેલા મરચાંના ટુકડા, મીઠો લીમડો, વાટેલા મરચાં, છાશ, વઘાર માટે તેલ અને છેલ્લે ગાર્નિશ માટે કોથમીર. હવે કઢી માટે આપણને જે જે ઇન્ગ્રેડિયન્ટ જોઈએ છે એ આપણે જોઈ લઈએ. 2 કપ છાશ, 2 ચમચી રાજગરાનો લોટ, 2 ચમચી સિંગનો ભૂકો, અડધી ચમચી મરીનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ખાંડ, મીઠો લીમડો 8 થી 10 પાન, બાફેલું બટેકું 1, તેલ અને એમાં કઢીની ગળાશ માટે આપણે 1 કેળું લઈશું, વાટેલા મરચાં સ્વાદ પ્રમાણે અને છેલ્લે કોથમીર. ચાલો, તો સૌથી પહેલાં આપણે બનાવીશું મોરૈયાની ખીચડી. અને ખીચડી બનાવવા માટે કઢાઈમાં મેં 1 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે એમાં સૌથી પહેલાં આપણે જીરું નાખશું. પછી એમાં લીમડાના થોડાક પાન નાખશું. હવે મરચાંના ટુકડા નાખશું. મરચાં જ્યારે થોડાક સતળી જાય એટલે એમાં આપણે મોરૈયો નાખશું. આ સમયે આપણે એમાં છાશ નાખશું. મોરૈયાની ખીચડી 2 રીતે બને, છાશથી પણ અને પાણીથી પણ. પણ મારા ઘરમાં છાશવાળી થોડીક ખાટી ખીચડી બધાને ભાવે છે, એટલે હું એમાં 1 કપ છાશ નાખું છું. હવે એમાં સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. અને આ જ્યારે આપણે બધું હલાવી દઈએ અને એમાં મીઠું ભળી જાય એટલે એમાં આપણે બટેકાના ટુકડા જે કર્યા હતા એ નાખીશું. અને આ સમયે ગેસની ફ્લેમ સ્લો રાખવાની, કારણ કે ખીચડી ધીમે ધીમે ચડશે તો બહુ સ્વાદિષ્ટ બનશે. હવે એમાં હું 2 ચમચી સિંગનો ભૂકો નાખીશ. સિંગનો ભૂકો નાખવાથી ખીચડીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અને અડધી ચમચી મરી પાવડર. મરી પાવડરથી 2 ફાયદા થાય છે. એક, મરીનો ટેસ્ટ સરસ આવે છે, અને બીજું કે ખીચડી જલ્દી ડાયજેસ્ટ થઈ જાય છે, એટલે નડતી નથી, વાયડી નથી પડતી. એટલે આને હવે ધીમે તાપે આપણે ચડવા મૂકી દઈશું. અને હું એને ઢાંકી દઉં છું 5 થી 7 મિનિટ માટે. ચાલો, હવે ખીચડી બને ત્યાં સુધીમાં આપણે કઢીની તૈયારી કરી લઈએ. કઢી માટે મેં અહીંયા 2 કપ છાશ લીધી છે. એક આ અને આ બીજો કપ. 2 ચમચી રાજગરાનો લોટ, મેં 1 કેળું છૂંદીને લીધું છે, એ પણ એમાં નાખી દઈશું. મારા ઘરમાં કઢીનો સ્વાદ કેળાના ટેસ્ટનો સારો લાગે છે, એટલે હું આમાં ખાંડ નથી નાખતી.
પણ જે લોકોને કેળાનો ટેસ્ટ ન ભાવતો હોય એ લોકો એમાં ખાંડ નાખી શકે છે. એક બાફેલું બટેકું મેં ગ્રેડ કરીને લઈ લીધું છે અને ગ્રેડ એટલા માટે કરવાનું કે એમાં ટુકડા ન રહે અને બહુ સારી રીતે ઝેરાઈ જાય. 1 ચમચી સિંગનો ભૂકો. જો કઢી થોડીક વધારે જાડી ભાવતી હોય તો 2 ચમચી સુધી લઈ શકો. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અડધી ચમચી વાટેલા મરચાં. હવે આપણે આને ઝેરી નાખશું. એટલું ધ્યાન રાખજો કે આમાં લમ્સ ના પડે. લમ્સ પડે તો પછી કઢીનો દેખાવ અને એની બનાવટ બંને બગડી જશે. એટલે લમ્સ ન પડે એનું ખાસ ધ્યાન રાખજો. ચાલો, આપણી કઢીનું તૈયાર જ છે. હવે આપણે આને વઘારશું. હવે આપણે કઢીનો વઘાર કરશું. એના માટે તપેલીમાં અડધો ચમચો તેલ લઉં છું. જેને ઘીમાં ભાવતી હોય એ ઘીમાં પણ બનાવી શકે. સૌ પ્રથમ એમાં આપણે જીરું નાખશું. 8-10 લીમડાના પાન નાખશું. અને હવે આપણે આ કઢી વઘારી નાખશું. હવે જ્યાં સુધી કઢી બને એનો ઉભરો આવે ત્યાં સુધી આપણે જોઈ લઈએ કે મોરૈયો ક્યાં સુધી બન્યો છે. જુઓ, મોરૈયો થઈ જવા જ આવ્યો છે. અને હવે આપણે મોરૈયામાં કોથમીર નાખીશું. આ સ્ટેજ પર આપણે ગેસ બંધ કરી દઈશું અને એમાં કોથમીર નાખશું. હવે આ કઢીનો ઉભરો આવી ગયો છે. હંમેશા ફરાળી કઢીને ક્યારેય ઉકળવા નહીં દેવાની. બસ એક ઉભરો આવે એટલે આપણી કઢી થઈ ગઈ. અને આ સ્ટેજ ઉપર આપણે એમાં 5 ચમચી મરી નાખીશું. એનાથી એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. આપણે ગેસ બંધ કરીએ છીએ અને એમાં આપણે કોથમીર નાખીશું. તો હવે ખાવા માટે બિલકુલ તૈયાર છે આપણી મોરૈયાની ખીચડી અને કઢી. ચાલો આપણે એને સર્વ કરીએ. અને આવી નવી નવી રેસીપીઓ શીખવા માટે અને જાણવા માટે અમારી ચેનલ કિચન આર્ટને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને બેલ આઇકોન દબાવશો એટલે તરત અમારી બધી રેસીપી સૌથી પહેલાં તમને મળશે. થેન્ક યુ.